કઢી એ એક એવી વાનગી છે ને જે બધાના ઘરમાં બનતી હોય છે, પરંતુ પ્રદેશ પ્રમાણે છે ને કઢી અલગ અલગ રીતે બને. જેમ કે પંજાબની છે તે કઢી પકોડા વખણાય છે, રાજસ્થાની કઢી જુદી હોય છે અને આપણા ગુજરાતીઓની ગળી કઢી હોય છે. પરંતુ એ બધાથી અલગ હોય છે સિંધી કઢી. જેને સિંધી કઢી ચાખી હશે ને તેને ખબર જ હશે. અને તેની એક ખાસિયત એ છે કે તે ડુંગળી લસણ વગરની અને એ સાથે છાશ વગરની બને છે, છતાં પણ એટલી સ્વાદિષ્ટ બને છે ને કે ના પૂછો વાત. તો મેં અમારા પડોશી પાસેથી સિંધી કઢી ચાખી અને તેની રીત પૂછી. રીત તો મેં પૂછી, તેની સાથે એને એક ખાસ વાત કીધી કે અમારી સિંધી કઢી છે ને એ ખાસ વાસણમાં બને છે અને તેમાં જ તેનો સાચો સ્વાદ આવે છે, જેને સીપરી કહેવામાં આવે છે. તો મેં તેની પાસેથી આ સીપરી લઈ અને તેમાં જ આજે હું સિંધી કઢીની રેસીપી તમારી સાથે શેર કરું છું. સિંધી કઢી બનાવવા માટે અહીં મેં કઢીનું સ્પેશિયલ વાસણ સીપરી ગેસની લો ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધી છે. તેના બદલે એલ્યુમિનિયમનું કોઈ પણ વાસણ હોય ને તો તેમાં સિંધી કઢી બનાવશો ને તો સ્વાદ એટલું જ સરસ આવશે. હવે 3 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટો ચમચો ભરી તેલ ઉમેરી દેવાનું છે. તેલ ગરમ થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સૂકી મેથી દાણા અને થોડી હિંગ ઉમેરી ગરમ તેલના વઘારમાં તુરંત જ બધું ફૂટી અને ઉપર આવે ને એટલે તેમાં 6 ટેબલ સ્પૂન બેસન ઉમેરશું અને વઘારમાં તુરંત મિક્સ કરવાનો છે. તેલ લઈએ ને તેનાથી ડબલ બેસન લેવાનું. અહીં બેસનને ધીમા ગેસે શેકવાનો છે. શરૂઆતમાં બેસન શેકાતા તેલ શોષી લેશે એટલે થોડું કઠણ લાગશે, પરંતુ જેમ જેમ બેસન શેકાશે ને તેમ તેલ છૂટું પડી આ મિશ્રણ છે ને તે થોડું સોફ્ટ થઈ જશે. જો આ સમયે બેસન હલાવવામાં થોડું કઠણ લાગે ને તો ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી દેવાનું. લગભગ 2 થી 2.5 મિનિટ શેકતા બેસનનું મિશ્રણ હવે ઢીલું થઈ ગયું છે અને તેની સાથે તેમાં ગોલ્ડન બ્રાઉન જેવો કલર સાથે બેસન શેકાઈ એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ સમયે ગરમ કરેલું પાણી જે મેં અહીં 1.5 લીટર લીધું છે તે ધીમે ધીમે કરી આ શેકાતા બેસનમાં ઉમેરવાનું. પાણી એકી સાથે ના ઉમેરતા થોડું થોડું ઉમેરી ચમચા વડે ચલાવતું જવાનું, જેથી આ કઢીમાં ક્યાંય પણ બેસનના લમ્સ ના રહે. આ રીતે લગભગ 1 લીટર જેટલું પાણી ઉમેરી બધું ચલાવી અને મિક્સ કરી લેવાનું છે, જેથી બેસનનો વઘાર છે ને તે પાણીમાં એકદમ સરસ ભળી જાય. બધું મિક્સ થઈ જાય ને એટલે આ સમયે બાકી રહેલું 1/2 લીટર પાણી છે ને તે ઉપરથી ઉમેરી દઈશું અને હવે ગેસની ફ્લેમ હાઈ કરી લેવાની છે અને ચમચા વડે કઢી થોડી એવી ચલાવી બધું ઉકળવા દેવાનું. સાથે સાથે તેમાં 2 સમારેલા તીખા લીલા મરચાંના ટુકડા, અડધી ટીસ્પૂન આદુના ટુકડા, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને મીઠા લીમડાના પાન ઉમેરશું. તેની સાથે ખટાશ માટે મેં અહીં 3 થી 4 કોકમ લીધા છે, તો તે પણ ઉમેરી દેવાના. કોકમના બદલે આંબલીનું પાણી ઉમેરવું હોય ને તો તે પણ ઉમેરી શકાય. હવે ચમચા વડે કઢીને એકદમ સરસ મિક્સ કરી લેવાની, જેથી બધા મસાલા છે ને તે અંદર સરસ ભળી જાય. બધું મિક્સ થઈ ગયા પછી એક ઉભરો આવે ને ત્યાં સુધી વઘારેલી કઢી ઉકળવા દેવાની છે. સિંધી કઢીમાં અલગ અલગ શાકભાજી ઉમેરાય છે, જેમાં અહીં મેં 2 મીડિયમ સાઇઝના બટેટાના આવા મીડિયમથી મોટા ટુકડા કરી લીધા છે. સાથે 1/4 કપ ભીંડાની સમારેલી ચિપ્સ લઈશું. એ જ રીતે 1 કપ સમારેલો ગુવાર લેવાનો. સિંધી કઢીનો ખાસ સ્વાદ આ સરગવાની સિંગથી આવે છે, માટે 1 સરગવાની સિંગના ટુકડા કરી લીધા છે. તેની સાથે ફ્લાવરના આવા મોટા ટુકડા કરી સમારી લેવાનું અને સાથે નાની સાઇઝના 2 રીંગણ લીધા છે, જે ઉમેરવા સમયે ટુકડા કરવાના, જેથી કાળા ન પડે. મોસ્ટ ઓફ સિંધી ઘરોમાં સિંધી કઢી છે તે બેસનમાં જ વઘારાય છે અને તેની સાથે તેમાં ખટાશમાં કોકમ ઉમેરાય છે. પરંતુ ક્યાંક ક્યાંક ઘર પ્રમાણે તેની રીત જુદી હોય છે. જેમ કે તેમાં ખટાશ માટે આંબલીનો ઉપયોગ થાય છે અથવા ટમેટા ઉમેરાય છે, ગળાશ પણ ક્યાંક ઉમેરાય છે તો ગોળની ઉમેરાય છે. એ સાથે તેમાં ઉમેરાતા શાકભાજીમાં પણ વેરિએશન હોય છે. મોસ્ટલી કમ્પલસરીમાં આવે છે રીંગણ છે, બટેટા છે, ગુવાર છે અને ભીંડો, ને એ સિવાય ફ્લાવર. પરંતુ એ સિવાય ટિંડોરા પણ ઉમેરાય છે અને સુરણ ઉમેરવું હોય તો તે પણ ઉમેરાય છે, પરંતુ એ દરેક ઘરની પસંદગી પ્રમાણે હોય છે. તો આજે અમારા ઘરમાં જે રીતે શાકભાજી પસંદ હતા તે પ્રમાણે મેં આ સિંધી કઢીમાં ઉમેરેલા છે. લગભગ 1 થી 1.5 મિનિટમાં જ બીજી સાઈડ કઢી ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ સમયે તેમાં 2 ટમેટાનો કરેલો પલ્પ લીધો છે. સિંધી કઢીમાં ઘણા લોકો ટમેટાનો પલ્પ ઉમેરે છે, ઘણા નથી ઉમેરતા, તો એ તમારી પસંદગી ઉપર છે. અહીં ટમેટાનો પલ્પ ઉમેર્યા પછી શાકભાજીમાં બટેટાના ટુકડા, સરગવાની સિંગના ટુકડા, ગુવાર, ફ્લાવરના ટુકડા ઉમેરી ચમચા વડે મિક્સ કરી દેવાનું.
અહીં આપણે અત્યારે ભીંડા અને રીંગણ નથી ઉમેરવાના, પરંતુ તે ઉમેર્યા પહેલાં એક પ્રોસેસ કરવી જરૂરી છે, જે તમને આગળ બતાવીશ. હવે ફરી આ મિશ્રણ ઉકળવાની શરૂઆત થાય ને ત્યાં સુધી રાહ જોશું. લગભગ 1 થી 1.5 મિનિટમાં તુરંત જ મિશ્રણ ઉકળવા લાગે છે. એટલે આ સમયે ગેસની ફ્લેમ છે ને તે હાઈમાંથી મીડિયમ ટુ લો કરી દેવાની અને ઢાંકણ ઢાંકી આ કઢીને ઉકળવા દઈશું, જેથી તેમાં શાકભાજી બધા ચડી જાય. બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ પર નાની કઢાઈમાં થોડું એવું તેલ ઉમેરી ગરમ થતાં તેલમાં સમારેલી ભીંડાની સ્લાઈસ ઉમેરી દેવાની અને મીડિયમ ફ્લેમ પર જ સાતળવાની છે, જેથી તેમાંથી ચીકાશ દૂર થઈ જાય અને એ પછી કઢીમાં ઉમેરતા કઢી ચીકણી ના બને અને ભીંડાનો સ્વાદ પણ આવે. 2 થી 2.5 મિનિટ તળ્યા પછી ભીંડાની સ્લાઈસ હવે તળવામાં હળવી લાગે છે અને તેની ચીકાશ પણ દૂર થઈ અને કલર પણ ચેન્જ નથી થયો. તો આ સમયે ભીંડાની સ્લાઈસને એક ડીશમાં કાઢી લેવાની. ત્યાર પછી એ જ મીડિયમ ફ્લેમ પર ગરમ થતા તેલમાં રીંગણના આવા લાંબા ટુકડામાં કટ કરી અને ઉમેરી દેવાના છે અને રીંગણને પણ થોડા એવા તેલમાં સાતળી લેવાના, જેથી કઢીમાં રીંગણ ઉપરથી ક્રિસ્પી પડ સાથે ચડી અને આખા પણ રહે. 2 જ મિનિટમાં રીંગણ તળાઈ ગયા છે તો તેને પણ તેલમાંથી નિતારી બહાર કાઢી ભીંડાની સ્લાઈસ સાથે રાખી દઈશું. બીજી સાઈડ લગભગ 8 મિનિટ સુધી કઢી ઉકળ્યા પછી હવે એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ સમયે કઢીનું ઢાંકણ ખોલતા કઢીમાં શાકભાજી ચડી રહ્યા છે, પણ હજી તે 80% જેવા જ ચડ્યા છે. તો આ સમયે તેમાં તળેલી રીંગણની અને ભીંડાની સ્લાઈસ છે ને તેને સાથે ઉમેરી દેવાની. સાથે સાથે એક ગોળનો નાનો ટુકડો ઉમેરશું. સિંધી કઢીમાં ઘણા લોકો ગોળ ઉમેરે છે, ઘણા નથી ઉમેરતા, તો એ તમારી પસંદગી પર છે. હવે એક વખત બરાબર કઢીને મિક્સ કર્યા પછી ફરી ઢાંકણ ઢાંકી અને કઢીને વધારે 3 થી 4 મિનિટ ઉકળવા દેવાની છે. ટોટલ લગભગ 12 થી 13 મિનિટ કઢી ઉકળ્યા પછી ઢાંકણ ખોલતા કઢી એકદમ સરસ પાકી ગઈ છે અને બધા શાકભાજી જ્યારે ચડી જશે ને ત્યારે અહીં જુઓ, કઢીમાં શાકભાજી ઉપર તરવા લાગશે. સાથે સાથે ચડેલા શાકભાજીને કઢીમાંથી અલગ કરી ચમચામાં લઈ અને બટેટું ચેક કરતા અહીં એકદમ સોફ્ટ ટુકડા થઈ જાય ને તેવું બટેટું ચડી ગયું છે. બસ બટેટા ચડી જાય ને એટલે બાકીના બધા શાક આ કઢીમાં ચડી જ ગયા હોય. શાકભાજી અને બેસનમાંથી બનતી આ સિંધી કઢી એકદમ સુગંધીદાર અને સ્વાદિષ્ટ બને છે અને ખરો સ્વાદ તે આ ઉકળવાથી જ આવે છે. તો તેને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈએ અને આ સિંધી કઢી છે ને તે ખાવામાં ભાત અને પાપડ સાથે પીરસાય છે. તો ગરમા ગરમ શાકભાજીથી ભરપૂર અને છાશ વગર બનેલી આ સિંધી કઢીને પીરસી લઈએ. શિયાળામાં તો ગરમા ગરમ આ સિંધી કઢી ખાવાની મજા આવે છે, પરંતુ ઉનાળામાં બનાવો કે ચોમાસામાં બનાવો, બસ અંદરથી ગરમાવો લાવી દે ને તેવી સ્વાદિષ્ટ આ સિંધી કઢી ભાતમાં ઉમેરી અને મિક્સ કરી અને ખાવો ને એટલે બસ તેનો સ્વાદ છે ને હંમેશા માટે મોંમાં રહી જાય છે. ડુંગળી, લસણ અને છાશ વગર બનતી ઓથેન્ટિક સિંધી કઢીની આ રેસીપી તમને કેવી લાગી? ઠંડીમાં ગરમા ગરમ ખરેખર ખાવાની મજા આવશે એટલી ટેસ્ટી બને છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ગમે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. આવતીકાલે નવી રેસીપી સાથે ફરીથી મળશું. ત્યાં સુધી આવજો.